ભાવનગરમાં કફ સિરપને લઈ અને વધુ એકની ધરપકડ કરાઈ છે। પિંકલ ફાર્મસીના માલિક યશ ડાભીની ધરપકડ થઈ છે। બિન અધિકૃત રીતે કફ સિરપનું વેચાણ કરતા હતા। અગાઉ હર્ષ ચૌહાણ અને તુષાર દિહોરાને ઝડપી પાડવામાં આવ્યા હતા। કફ સિરપની 30 જેટલી બોટલ પણ એસઓજીએ ઝડપી પાડી છે અને ત્યારબાદ આગળની કાર્યવાહી તેમના દ્વારા કરાઈ છે। કફ સિરપને લઈ અને આ સૌથી મોટા સમાચાર અને જેની અંદર વધુ એકની ધરપકડ થઈ ચૂકી છે। પિંકલ ફાર્મસીના માલિકની ધરપકડ કરવામાં આવી છે। કફ સિરપને લઈ અને વધુ એક જે આરોપી છે તે સકંજામાં આવી ચૂક્યો છે। એસઓજી દ્વારા આ મોટી કાર્યવાહીને અંજામ આપવામાં આવી રહ્યો છે। અનેક બોટલો પણ એસઓજીની ટીમ દ્વારા કબજે કરવામાં આવી છે।